ચાલો વિદ્યાર્થી મિત્રો, ઘરે શીખીએ ચોપડીમાં ધોરણ 1 અંક 1 એમાં પહેલી પ્રવૃત્તિ છે રંગ પૂરણીની. તેમાં સામગ્રી જશે મીણિયા રંગ. અહીં આપેલા ચિત્રમાં રંગ પૂરવાના છે, જેમાં ચિત્ર છે પાનનું છે, ઝાડ છે, સ્ટાર છે, બોલ છે, ત્રિકોણ છે, જે વગેરે આકૃતિઓ આપેલી છે તેમાં કલર પૂરવાના છે તમારે મનપસંદના. જેમ કે લાલ કલર છે, પાનમાં લીલો કલર છે, ઝાડમાં લીલો છે, બ્રાઉન છે, એવા કલર તમારી રીતે અલગ અલગ પૂરવાના છે. પછી જોઈશું આપણે પ્રવૃત્તિ નંબર 2. તો પ્રવૃત્તિ નંબર 2માં આપણે મિનારો બનાવીએ. તેમાં સામગ્રી જોશે પેપર કપ. જેવો પેપર કપ ન હોય તો સ્ટીલના ગ્લાસ પણ લઈ શકાય. તેમાં એક દડો લઈશું ને સ્માર્ટફોન. તમે તમારા બાળકને 10 જેટલા પ્યાલા આપો, તેના પર 1, 2 એમ નંબર લખવાના છે 10 સુધી. તેને આકૃતિ એમાં બતાવ્યા પ્રમાણે ગોઠવવાના છે. હવે દડાને જમીન સાથે નીચે ગબડાવીને આ મિનારા પાડવાનું કહો. કેટલાક પ્યાલા તેની સાથે રડીને ગણો. ગણી નહીં શક્યો તો ચિંતા નહીં, આ રમત ફરી કરવા કહેજો. જરૂર પડે તો પહેલાં માત્ર 6 પ્યાલાથી રમવા કહો. પછી આવશે પ્રવૃત્તિ 2. પ્રવૃત્તિ 3. પ્રવૃત્તિ 3માં ચીટક કામ છે. તેમાં સામગ્રી જોશે સ્માર્ટફોન જોશે, ગુંદર જોશે, રંગીન કાગળ જોશે, રંગીન છાપા, કાતર, 1 રૂપિયાનો સિક્કો અને પેન્સિલ. રૂપિયાના સિક્કો રંગીન કાગળ પર મૂકી દોરી લો. હવે તેને કાતરની મદદથી કાપી લો. આવા 10 વર્તુળો કાપવાના છે. નીચે આપેલા ઝાડમાંથી આપેલા વર્તુળ પર ગુંદરની મદદથી ચોંટાડવાના છે અને એક ઝાડની આકૃતિ બનશે. ત્યાર પછી આવશે 4 પેટર્ન. ચોથા નંબરની પ્રવૃત્તિ. તેમાં પેટર્ન બનાવવાની છે. તેમાં જોશે દિવાસળી અથવા તો સાવરણાની કોઈ પણ લીમડાની એક સરખા માપની સળી જોશે. આ પ્રવૃત્તિ માટે બાળકને દિવાસળીની સળીઓ આપો અને એ ન મળે તો સાવરણો અથવા તો લીમડાની સળીઓ એક સરખા ટુકડા કરીને આપવાની છે. બાળકને માઇક્યુબમાં આપેલી પેટર્ન બનાવો અને તે પ્રમાણે સળીઓથી એ પેટર્ન બનાવવાનું કહો. જેમ કે ત્રિકોણ છે, ચોરસ છે, એટલે અલગ અલગ પ્રકારની પેટર્ન બનશે. ત્યાર પછી નંબર આવશે 5. તો એમાં 5માં રંગોળી બનાવવાની છે. તેમાં સામગ્રી જોશે સ્માર્ટફોન, ચોક, કાંકરા, મોતી, ઈંટના નાના નાના ટુકડા અને બિયા. અહીં આપેલા ચિત્ર પર બાળકોને નાના કાંકરા એ અન્ય સામગ્રી ગોઠવવા કહો. ચોકથી જમીન પર એક કે ભોંય તળિયે આ પ્રકારના આકાર દોરી બાળક પાસે રંગોળી કરવા કહો. જેમ કે સૂરજદાદાનું ચિત્ર બનશે, સ્માઇલ બનશે, અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ બનાવવાની છે. પછી આવશે નંબર 6. એમાં કોણ જુદું છે એ આપણે ઓળખ કરવાની છે. સામગ્રીમાં મીણિયા રંગ જોશે. અલગ ચિત્ર શોધો, તેમાં રંગ પૂરવાનો છે. જેમ કે ફૂલના પહેલાં છે ફૂલ, તો ફૂલની અંદર એક પાનનું ચિત્ર પણ છે જે અલગ છે. તો એ ફૂલમાં બધામાં રેડ અથવા તો કોઈ પણ બીજા કલરનો તમને મનપસંદ કલર પૂરવાનો છે અને પાનમાં લીલો રંગ પૂરવાનો છે. તો તમને એમાં આમ દેખાશે કે પાનનો કલર છે એ લીલા કલરનો છે, એ અલગ દેખાશે. એટલે એ તમને ઓળખ ઝડપથી ખબર પડશે કે એ અલગ છે. પછી આવશે 7. એમાં વાર્તા આવશે. સામગ્રીમાં ફોન જોશે. એક ગલુડિયું હતું. નામ તેનું ગુલ્લુ. ગુલ્લુ ખૂબ રમતિયાળ, આખો દિવસ બસ રમતું જ હોય. એક દિવસ તે રસ્તા પર રમતું હતું. ત્યાં ડાકિયો કૂતરો આવ્યો. ગુલ્લુ તો રડી ગયું. તે ભાગવા લાગ્યું. પાછળ જ ખાડો હતો. ધબાક કરતું ગુલ્લુએ બહાર નીકળવા કૂદકા માર્યા પણ ન નીકળી શક્યું. ડાકિયો
ખાડામાં ઉતર્યો. ગુલ્લુ રડીને ખાડામાં ખૂણામાં ભરાઈ ગયું. ડાકીયો નજીક આવ્યો. ગુલ્લુએ તો બીકના કારણે આંખ બંધ કરી દીધી. ડાકિયાએ મોઢું ખોલ્યું. ગુલ્લુને બોચીએથી પકડ્યું. કૂદીને ખાડાની બહાર લાવ્યું. ગુલ્લુને સાચવીને નીચે મૂક્યું. ગુલ્લુએ આંખ ખોલી. તે ખુશ થઈ ગયું. ડાકિયો આભાર માન્યો. તે દિવસથી બંને મિત્ર બની ગયા. હવે રોજ ગુલ્લુ અને ડાકિયો રોજ રમે, જમે અને જલસા કરે. ત્યાર પછી આવશે નંબર 8, ડોશીમા અને દેડકો. સામગ્રીમાં છે ફોન. એક હતા ડોશીમા, એક હતો દેડકો. તેડી તેડી ડોશીમાએ કહી મૂક્યો દેડકો. આજે નહીં તે કાલે નહીં, કેમે ક્યાં ચાલે નહીં. દેડકા ભાઈ તો ખોરા, ચાલવાના ચોક્સ. ડોશીમા તો થાક્યા, તળાવમાં જઈ નાખ્યા. ડ્રાવ ડ્રાવ બોલે ને પાણીને ઢંઢોળે. દેડકા ભાઈની વલે થઈ ભાઈ વલે થઈ. જોડકણું છે. ત્યાર પછી પ્રવૃત્તિ 9 ટપકા જોડવાની છે અને ચિત્ર બનાવવાનું છે. તેમાં જોઈશે સામગ્રી જોઈશે પેન્સિલ. આપેલા ચિત્રોમાં ટપકા જોડવાના છે, જેવા કે સફરજન છે, થેલી છે, બતક છે, દીવો છે, દોરી છે, અલગ અલગ પ્રકારના છે. ત્યાર પછી છે નંબર 10 નંબરમાં જોડી શોધવાની છે. જેમ કે પેન્સિલને રબરથી નીચે બંને તરફ કેટલાક શાકભાજીના ચિત્રો આપેલા છે. તે બંનેને જોડવાના છે. ટમેટા છે તો સામેના ભાગમાંથી ટમેટાનું જોડી ગોતવાની છે અને તેની સાથે પેન્સિલથી એરો બતાવવાનો છે. ત્યાર પછી આવશે નંબર 11માં આવશે નાનું મોટું શોધવાનું. જેમ કે મોટું કુંડું છે, નાનું કુંડું છે, મોટું ઝાડ છે, નાનું ઝાડ છે. એમાં અલગ અલગ પ્રકારની મોટા નાનાની ઓળખ છે. ત્યાર પછી આવશે ટપકા જોડવાનું છે. તેમાં જોશે કંકુ અથવા તો હળદર વાટકો, પાણી. આ પ્રવૃત્તિ માટે બાળકને એક વાટકી આપો. તેમાંથી થોડી હળદર કે કંકુ આપો. હવે તેમાં થોડું પાણી ઉમેરો અને તેને બરાબર ભેળવો, જેથી હળદર કે કંકુનું ઘટ્ટ પ્રવાહી બનશે. હવે તેમાં બાળક પાસે આ એડક્યુલમાં આપેલા આકાર પર ટપકા કરાવો. તે ટપકાને અલગ અલગ પ્રકારના ચિત્રોથી અથવા તો અલગ અલગ કલરથી જોડવાના છે. ત્યાર પછી આવશે 13, કાગળની સાંકળ, છાપા અને સફેદ ગુંદર. બાળકને એક છાપું આપો. તેને કહો કે આપેલા છાપાના 2 સરખા ભાગ કરવાના છે. હવે કોઈ પણ એક છેડેથી છાપાની પટ્ટીઓ પાડવાનું કહો. લગભગ 10 જેટલી પટ્ટીઓ કરવાની થશે. બાળકને એક પટ્ટી આપી તેના એક છેડે સફેદ ગુંદર લગાવવાનું કહો. હવે તે ભાગને બીજા છેડા સાથે જોડીને એક રિંગ બનાવો. હવે એમાં બીજી પટ્ટીને પરોવીને તેની એક રિંગ બનાવો. આમ વારાફરતી બધી જ પટ્ટીઓ જોડીને એક સાંકળ બનાવો. તેને ઘરના બાળક જોઈ શકે તે જગ્યાએ લટકાવી દેવાની છે. પછી આવશે 14, વિમાન બનાવીએ. તો વિમાનમાં છે સામગ્રી છે લંબચોરસ કાગળ અને સ્માર્ટફોન. એક લંબચોરસ કાગળ લઈને બાળકને આપો. તેને નીચે આકૃતિઓ બનાવી વિમાન બનાવો. કદાચ એકાદ કાગળ બગડે તેનો વાંધો નહીં, પણ તેને જાતે કરવા દો. જેમ કે આ જે એરા બતાવ્યા છે એ એરા પ્રમાણે વાળવાનો છે અને આપણો પ્લેન બનશે તૈયાર. નંબર 15, આકાર દોરવાનો છે. એમાં પેન્સિલ અને છેક રબર જોશે. નીચે વિવિધ આકારો આપેલા છે. તેના જેવા જ આકારો બાજુમાં આપેલા લીટીમાં પેન્સિલથી બનાવવાના છે. પછી નંબર 16, ચિત્ર પૂરું કરવાનું છે. તો એમાં સામગ્રી જોશે પેન્સિલની. અહીં આપેલા ચિત્રો અધૂરા છે, તમે તેને પૂરા કરવાના છે. જે આ ડાર્ક લાઈન છે તેને બનાવેલી છે તેની જેવી જ તે આ બીજી લાઈનો દોરીને એનું ચિત્ર પૂર્ણ કરવાનું છે. પછી આવશે નંબર 17, અક્ષરનો પરિચય આપવાનો છે.
જેમાં છે સામગ્રી જોશે મીણિયાક રંગની. ગમાં લાલ રંગ પૂરવાનો છે, મમાં પીળો રંગ પૂરવાનો છે અને નમાં લીલો રંગ પૂરવાનો છે, જેથી બાળકને આ અક્ષરની ઓળખ તાજી થશે. ત્યાર પછી આવશે 18, એમાં અંક પરિચય, જેમાં જોશે પેન્સિલ. નીચે આપેલા ચિત્રો ગણો, તેની નીચે 1 થી 5 આપેલા છે. જેટલા ચિત્રો હોય તેવા એક પર વર્તુળ કરવાનું છે. જેમ કે 2 ફૂલ છે તો 2 ઉપર વર્તુળ કરવાનું છે, 4 પાન છે તો 4 ઉપર કરવાનું છે. એવી રીતે એવી જ રીતે બાકીની પ્રવૃત્તિ પૂર્ણ કરવાની છે.